બસ આખો દિવસ પિઝા ને લૂચા ખાવા છે. કઠોળ કા કઠોળ, તાકાત આવશે. 2 દિવસ ડાયટિંગ કરીશ, પછી જ્યાં હતો ત્યાંનો ત્યાં જ રહીશ. હા હા, એને કામ ધંધો શું છે? 1 મિનિટ આપો, 1 મિનિટ. લે માસી છે, લે લે માસી છે, 1 મિનિટ લે લે. ઓહ, આજે વેલો ઉઠી ગયો. હા, કોઈ બેનપણીનો ફોન આવ્યો હશે. ઇધર માં કે ત્યાં થોડી ઉઠવાનું છે. આ કઈ ઘર છે? આખો દિવસ કાનમાં ભૂંગળા નાખીને બેઠો છે. બસ ઊંટ હવે ઘોડા જેવો થઈ ગયો છે. એક દિવસ હું વહી જઈશ ને પછી ખબર પડશે. પછી રડજો મારી પાછળ. કોઈ રડશે બી નહીં. લોકો ભલા નપાવટ છે. માને એક ફોન કરવાનો બી ટાઈમ નથી તમે લોકોને. તો દુશ્મનો કરતા બી બેજ છે આ લોકો. ફેમિલી બોન્ડિંગ જેવું છે કે નહીં કઈ? બધા જો એની માના પડિયા બોલ જીવે છે. ઊંટ હવે હાથી જેવું પેટ ભરાયું તારું. નીકળી ગયો ને તું ફેમિલી ગ્રુપ માંથી? હા, નથી ગમતા ને અમે લોકો તમને? બસ તમારા યો ગ્રુપ માં જ રહેવું તમને. હા, ચાલુ રાખો. આ એસી, પંખો, ગીઝર બધું ચાલુ રાખો ને. હા, તારા બાપા એટલી તો કમાઈ છે. બહાર નીકળ. આખો દિવસ ખબર નહીં શું કરતો હશે બાથરૂમમાં. લોહી પી ગયા છે એકદમ મારું. અરે ઊભો થા, કાપડો આવી જશે. આ માસીનો બર્થડે છે, વિશ કર. WhatsApp પર સારું લાગશે. આ ભાવનાના સાસરે જો ખૂબ મૂકે છે, વિશ કર, સારું લાગશે. તારા કાકાની એનિવર્સરી છે, વિશ કર, સારું લાગશે. આ તારા ફુવાના છોકરાને ફોત આવ્યો આખા ક્લાસમાં, વિશ કર, સારું લાગશે. આ મારું શાક છે, ખાઈશ? હા હા, મારી માએ ક્યાં અમને કઈ શીખાડ્યું છે? બધું તમને જ આવડે છે. જો માસા આવ્યા છે, પગે લાગશે એને. ઓકે, પગે લાગવાનું છે. આ બધે તારા કપડા સુકાય છે. ઊંટની તો ડેડીને બોલાવીશ. હા ભાભી, હા. હવે આપણા જ સિક્કા ખોટે તો આપણે બીજાને શું કહેવાનું ને? બસ આખો દિવસ મેગી ને મેગાના ડૂચા ખાવા છે. આવ ખીચડી બનાવી તો ક્યારે ખબર પડશે કેવી મજા આવે ખીચડી ખાવાની. અરે સંધ્યા કાળે ના સુવાય. જો બેટા, જસ આપો ના આપો કઈ વાંધો નહીં, પણ કોઈને અબજસ નહીં આપવાનો. મારા જ કામમાં ખાલી થાક લાગે છે. હમણાં ફ્રેન્ડ બોલાવશે ને તો પૂછડી દબાઈને ભાગશે. પેટમાં દુખે છે ને? રેવાજી ફોન પર. ઘૂંટણમાં ખંજવાળ આવે છે? રેવાજી ફોન પર. હા, વાળ કરે છે તમારા? રેવાજી ફોન પર. હા ભાભી, રાત પર ચોરના માથે જેમ રખડો, પછી આખી સવારના પર સૂઈ જાઓ. અરે ભાભી, માં તકલીફ શું? આ વિરાજ લઈ જશે, આ વિરાજ તેડી જશે, આ વિરાજ મૂકવા બી આવી જશે. તમને કફ થઈ ગયો છે? આ વિરાજ કાઢી જશે. તમે તો હમણાં વર્ક ફ્રોમ હોમ કર્યું છે. અમે 50 વર્ષથી કરે છે, એ બી વગર પૈસે. ચશ્મા ક્યાં છે મારા? કેટલી વાર ના પડી છે મારી ચીજોને. એ મળી ગયા. એ ચિંતા નહીં કરતો, મળી ગયા. શું થયું મારા દીકરાને? મને કે હું તારી ફ્રેન્ડ જ છું. માની સાબુ બોલે છે હું તારી ફ્રેન્ડ છું. પેલા બાપે ત્રાસ આપ્યો, હવે તમે લોકો ત્રાસ આપો છો અમને. અરે ધૂળ હારો છે, 2 દિવસ લઈ જાવ, ખબર પડશે. તમે કયો નવીનમાં શું છે? આટલું જો ને તો અંબાણીના ઘરે જન્મ લેવો તો મારા ઘરે ક્યાં આવ્યો? દોસ્તારો માટે ટાઈમ છે, આખા ગામ માટે ટાઈમ છે, ખાલી મામ માટે ટાઈમ નથી તમને લોકોને. ફેમિલી બોન્ડિંગ જેવું કઈ છે કે નહીં? અમારા બી ફ્રેન્ડ્સ હતા, પણ અમે હવે ક્યારે ગાંડાડા નથી કાઢ્યા. એક દિવસ હું વહી જઈશ ને પછી ખબર પડશે. માની તો બસ ખાલી કામ વાળી બનાવીને રાખી છે. આખો દિવસ રખડો, તમે બધાને જોઈ લે એક દિવસ. અરે તો શું કરું? ગેસ પર ચડી જાવ. હા, ઘરે આવવાનું છે કે હોટલ લખાવી છે અમે લોકો અહીંયા? હા, શું ખાશો રાતે? હું સોચું છું પુડલા બનાવી લો. રડતો ને, રડીશ તો હજી મારે. તારા દોસ્તારો કોઈ કામમાં નહીં આવે. આ ફેમિલી છે જે લાસ્ટમાં રહેશે. આ તુલસીના છોકરા જો આવા છોકરા હોય તો નપાવટ મહેનત તારા જેવા. સાચું કહું ને તો મેં તો બોલવાનું જ મૂકી દીધું છે. આપણે થોડી કઈ લોહી ઉકાળા કરવાના આ લોકો પાછળ. તમને આંસુ શું આવે છે? તમે માં બનશો પછી તમને ખબર પડશે. અત્યારે ખાલી તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી કાઢજો. હા, ને દેખાડજો તમારી માઓને તમારા કાર્યક્રમ.